રાધે સ્વાગત છે તમારું મારા કિચનમાં। તો આજે હું તમારી સાથે શેર કરીશ મોઢામાં જ મૂકતા ઓગળી જાય અને એક પીસ ખાઈએ તો ખાધે જ રાખવાનું મન થાય એવા ટોપરા પાકની રેસીપી। કોઈ પણ પ્રકારની ચાસણી કરવાની ઝંઝટ વિના માત્ર 10 જ મિનિટમાં આ ટોપરા પાક બનીને તૈયાર થઈ જાય છે। તો હવે વ્રત હોય કે ઉપવાસ અથવા તો કોઈ પણ તહેવાર જેમ કે રક્ષાબંધન, દિવાળી, તો હવે દરેકના ઘરમાં આ ટોપરા પાક ચોક્કસથી બનશે। તો ચાલો બનાવીએ। તો સૌપ્રથમ ટોપરા પાક બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈ પણ એક મોટી સાઇઝની વાટકીનું માપ સેટ કરી લેવાનું છે। તો 1 કપ જેટલું એટલે કે 250 ml મેં પેનની અંદર દૂધ એડ કર્યું છે। આ મલાઈ ઉતાર્યા વગરનું ફૂલ ફેટ દૂધનો ઉપયોગ કર્યો છે મેં। હવે તેની અંદર આપણે થોડુંક કેસર એડ કરી દઈશું, જેથી આપણા ટોપરા પાકનો કલર જે રીતે માર્કેટમાંથી લાવીએ છીએ લાઇટ યલો કલરનો આપણો ટોપરા પાક બનીને તૈયાર થશે। હવે તેની અંદર મેં 200 ગ્રામ જેવી જે ઘાંગરા સાકર આવે છે તેને દરદરી વાટી અને લીધી છે। આ રીતની જે ધાગા સાકર કે ઘાંગરા સાકર કહીએ છીએ તે જ મેં લીધી છે, તેને દરદરી વાટી અને લીધી છે। તમે આની જગ્યાએ ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો। ખાંડ લેતા હોય તો તે પણ તમારે 200 ગ્રામ જ લેવાની છે। ફ્રેન્ડ્સ, જે આ મેઝરમેન્ટ કપ હોય છે એ આપણી રેગ્યુલર વાટકી કરતાં થોડીક મોટી સાઇઝના હોય છે। તો તમે જે વાટકીનું માપ સેટ કરતા હોય એ થોડી મોટી સાઇઝની વાટકી હોય તેવી વાટકી તમારે લેવાની છે, જેથી તમારું માપ એકદમ પરફેક્ટ આવશે। હવે ગેસ ચાલુ કરી અને પેનને આપણે ગેસ ઉપર રાખી દઈશું અને દૂધને આપણે ઉકળવા દેવાનું છે। હવે 5 થી 7 જ મિનિટની અંદર જે આપણે સાકર એડ કરી હતી તે બધી જ ઓગળી ગઈ છે અને આપણા દૂધનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। દૂધની અંદર જે આપણે સાકર એડ કરી હતી તે સાકર ઓગળવાને લીધે તેની અંદર પાણી છૂટું પડશે અને દૂધનો કલર આપણો ટ્રાન્સપરન્ટ જેવો થવા લાગશે, થોડો કલર ચેન્જ થવા લાગશે। હજુ પણ આ દૂધને આપણે 5 મિનિટ માટે ઉકળવા દઈશું। આ રીતે કન્ટિન્યુ હલાવતા રહીશું અને દૂધને આપણે ઉકળવા દેવાનું છે। વધારે પડતું દૂધને આપણે નથી ઉકાળવાનું, માત્ર 5 જ મિનિટ દૂધને ઉકાળવાનું છે। આ રીતનો થોડોક ટ્રાન્સપરન્ટ જેવો કલર થાય ત્યાં સુધી જ આપણે દૂધને ઉકાળવાનું છે। આ રીતે દૂધનો કલર થોડોક ચેન્જ થઈ જશે અને થોડુંક ટ્રાન્સપરન્ટ જેવું દૂધ લાગે ત્યાં સુધી તેને આપણે ઉકાળવાનું છે। હવે તેની અંદર આપણે 1 ચમચી ઇલાયચીનો પાવડર એડ કરી દઈશું। હવે તેની અંદર આપણે 200 ગ્રામ એટલે કે 2 કપ ભરીને આપણે નારિયેળનું છીણ એડ કરવાનું છે। આ જે રેડીમેડ નારિયેળનું છીણ આવે છે તે જ મેં લીધું છે। તમે વાટકીના માપથી લેતા હોય તો 2 વાટકી ફૂલ ભરીને આપણે નારિયેળનું છીણ એડ કરવાનું છે। હવે નારિયેળનું છીણ અને દૂધને આપણે બરોબર મિક્સ કરી લેવાનું છે। હવે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું જ્યાં સુધી તે પેનને છોડવા ના લાગે અને એકદમ ડ્રાય ટેક્સચરમાં આવી જાય ત્યાં સુધી તેને આપણે થવા દઈશું। આ રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું અને આપણું મિક્સચર ડ્રાય થઈ જાય ત્યાં સુધી તેને થવા દઈશું। ટોપરાનું છીણ એડ કરવાથી તે બધા જ દૂધને એબ્સોર્બ કરી લે છે અને માત્ર 2 જ મિનિટની અંદર આપણું બધું જ મિક્સચર એકદમ ડ્રાય થઈ જાય છે। તો 2 જ મિનિટની અંદર આપણું મિક્સચર એકદમ સરસ ડ્રાય થઈ ગયું છે। હવે આ સ્ટેજ ઉપર આપણે આ ટોપરા પાકને એકદમ માવેદાર અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવો બનાવવા માટે મેં ઘરમાં રહેલી 2 થી 3 ચમચી જેવી ઘરની મલાઈ લીધી છે। આ મલાઈને આપણે ચમચીની મદદથી થોડીક ફેટી લઈશું અને પછી તેને ટોપરા પાકની અંદર એડ કરી દેવાની છે। તમે મલાઈની જગ્યાએ 2 થી 3 ચમચી જેવો મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો, પરંતુ મિલ્ક પાવડર દરેકના ઘરમાં અવેલેબલ નથી હોતો, પરંતુ મલાઈ તો દરેકના ઘરમાં અવેલેબલ હોય છે, એટલે મેં મલાઈમાંથી જ ટોપરા પાક બનાવ્યો છે, જેથી દરેક વ્યક્તિ એકદમ આસાનીથી આ ટોપરા પાક બનાવીને તૈયાર કરી શકે। હવે મલાઈને પણ આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું અને માત્ર 2 જ મિનિટ માટે તેને થવા દઈશું। હવે જે આપણે કેસર એડ કર્યું હતું તેનો કલર આપણે જેવો લાઇટ યલો કલર જોઈએ છે તેવો નથી આવ્યો, તો તેની અંદર મેં થોડોક યલો ફૂડ કલર એડ કર્યો છે। તમારે ફૂડ કલર એડ ના કરવો હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો અને વ્હાઇટ કલરનો ટોપરા પાક બનાવીને પણ તૈયાર કરી શકો છો। હવે આ ફૂડ કલરને આપણે બરોબર હલાવી અને ટોપરા પાકની અંદર એકદમ સરસ મિક્સ કરી લેવાનો છે।
આ રીતે એકદમ સરસ મિક્સ કરી લઈશું, જેથી બધો જ કલર આપણા કોપરા પાકની અંદર એક જ સરખો આવી જશે. હવે આ સ્ટેજ ઉપર જો તમને પસંદ હોય તો તમે 1 ચમચી જેવું ઘી પણ અંદર એડ કરી શકો છો. મેં બિલકુલ પણ ઘીનો ઉપયોગ નથી કર્યો. હવે આપણો કોપરા પાક એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને તેનો કલર પણ એકદમ સરસ લાઇટ યલો કલર આવ્યો છે. જે રીતનો આપણે માર્કેટમાંથી લાવીએ છીએ તેવો જ કલર આપણો આવ્યો છે. અને કોપરા પાક આપણો પેનને પણ છોડવા લાગ્યો છે અને એકદમ ડ્રાય થઈ ગયો છે. હવે આ કોપરા પાકને આપણે ઘી લગાવેલી પ્લેટની અંદર ઠારવાનો છે. તો મેં પ્લેટની અંદર ઓલરેડી ઘી લગાવી દીધું હતું. હવે કોપરા પાકને આપણે પ્લેટની અંદર લઈ લઈશું. હવે આ કોપરા પાકને આપણે સ્પેચ્યુલાની મદદથી અથવા તો તાવેતાની મદદથી એક સરખો કરી લેવાનો છે. આ રીતે દબાવી અને એકદમ સ્મૂથ કરી લઈશું. આ રીતે દબાવતા જઈશું અને એક સરખો કરી લેવાનો છે. હવે જો તમને આ રીતે ના ફાવતું હોય તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકીની ઉપર થોડું ઘી લગાવી દેવાનું છે અને આ રીતે દબાવીને પ્રેસ કરશું તો આપણો ટોપરા પાક એકદમ સરસ સ્મૂથ થઈ જશે. આ રીતે પણ તમે કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ ટોપરા પાકને અમુક જગ્યાએ ટોપરા પાક પણ કહે છે અને અમુક જગ્યાએ કોપરા પાક પણ કહે છે. અમારી ઉત્તર ગુજરાતની સાઈડે તેને હંમેશા ટોપરા પાક જ કહે છે. હવે આ કોપરા પાકની ઉપર આપણે ગાર્નિશિંગ માટે ચાંદીનું વરખ લગાવી દઈશું, જેથી આપણો ટોપરા પાક દેખાવમાં પણ એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવો લાગે. તો આ રીતે બધા જ ટોપરા પાકની ઉપર આપણે ચાંદીનું વરખ લગાવી દઈશું. જો તમારી જોડે ચાંદીનું વરખ ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તેની વિના પણ આપણો ટોપરા પાક એટલો જ ટેસ્ટી લાગે છે. જો તમે મારી આ રીતથી કોપરા પાક બનાવી લીધો તો મારી ગેરંટી છે કે વીકમાં એકવાર તો ચોક્કસથી તમે આ ટોપરા પાક ઘરમાં બનાવશો જ અને આ કોપરા પાક બધાનો ઘરમાં ફેવરેટ બની જશે. તો મેં બધા જ કોપરા પાકની ઉપર ચાંદીનું વરખ લગાવી દીધું છે અને લાગે છે ને માર્કેટમાંથી લાવ્યા હોય એવો જ આપણો કોપરા પાક. હવે આ કોપરા પાકને આપણે પીસ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ કોપરા પાકની રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી લેજો. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવા આ કોપરા પાકને તમે સ્પેશિયલી રક્ષાબંધન કે દિવાળી કોઈ પણ તહેવારની અંદર બનાવી શકો છો. અને આ રેસીપીને તમારે ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં ચોક્કસથી શેર કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.